થીમ એટલે શું? તો કે થીમ દ્વારા તમે તમારા પેજને થોડુંક અટ્રેક્ટિવ બનાવી શકો, ઓર્ડિનરીમાંથી એક્સ્ટ્રા ઓર્ડિનરી તમે એને કરી શકો. જેમ કે આની અંદર થીમ ઉપર ક્લિક કરો એટલે અલગ અલગ પ્રકારની ઘણી બધી બાય ડિફોલ્ટ થીમ આપેલી છે, જે પેલા છે એનો ઉપયોગ કરીને તમે બનાવી શકો. જો તમે 1 કે 2 પેજની ડોક્યુમેન્ટ ફાઇલ એટલે કે આ ફાઇલ બનાવો તો 1 કે 2 પેજની, તો તમારે આનો યુઝ કરવાની એટલી બધી કઈ જરૂર નથી. બટ જો તમારે લાંબા પેજની ફાઇલો એટલે કે મીન્સ કે લાંબા એટલે કે આપણે કહી શકીએ કે 25-30 પેજની પ્રેઝન્ટેશન આની હોય, તમારી ફાઇલ હોય, ડોક્યુમેન્ટ ફાઇલ હોય 25-30 પેજની, તો તમે આનો યુઝ કરો. તમે બધા ફોન્ટને એક પર્ટિક્યુલર એક ફોન્ટની સાથે કમ્પેર કરી શકો. જેમ કે અત્યારે થીમની અંદર આવે છે કલર, જો કલર દ્વારા તમને અલગ અલગ કલર ચાર્ટ મળે. ફોન્ટ દ્વારા તમે એનું જો અત્યારે તમને પાછળ દેખાતો હશે, જો અહીંયા ફોન્ટ ફરે છે, દેખાય છે? આ બધા ફોન્ટ ચેન્જ થઈ છે, જોજો. ફોન્ટ દ્વારા તમારે બધા ફોન્ટને ચેન્જ કરવા હોય તો જી ફોન્ટ ચેન્જ કરવો હોય તમે કરી શકો. આ ડોક્યુમેન્ટ આખાની અંદર આ સીધું ફોર્મેટ અપ્લાય થઈ જશે. તમારે મેન્યુઅલી બધામાં ચેન્જીસ કરવા જવું પડે નહીં. ઇફેક્ટ દ્વારા તમને અલગ અલગ ઇફેક્ટ જોવા મળે. આ હતું થીમ ગ્રુપ. જો થીમ ગ્રુપમાં કંઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો થીમ સમજાઈ ગયું હોય તો લાઈક કરજો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઇબ કરજો. હું છું રિઝવાન બાઘા. મળશું આવા જ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ.